નમસ્કાર, ગુજરાત લાઈવ માં આપનું સ્વાગત છે. રાજ્યભરના તમામ મુખ્ય સમાચારોની સાથે હું છું ચિત્રા. વાત કરી રાજ્યસભાની ચૂંટણી વિશે. હાલ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જે વિગતો મળી રહી છે તે અનુસાર રાજ્યસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. ચૂંટણી કમિશને કોંગ્રેસના તમામ વાંધા જે હતા તેને ફગાવી દીધા છે. કોંગ્રેસે ક્રોસ વોટિંગ સામે વાંધો ઉઠાવ્યો હતો. આપણે જણાવી દઈએ કે અગાઉ પણ અનેક વખત અરજીઓ કરીને પોલિંગ એજન્ટને લઈને પણ અરજીઓ કરવામાં આવી હતી, જેને ઇલેક્શન કમિશને એટલે કે ચૂંટણી કમિશને આ વાંધાઓને રદ કર્યા છે. મહત્વની વાત છે કે એક સેટબેક કોંગ્રેસ માટે ચોક્કસથી. એક તરફ ધારાસભ્યો કોંગ્રેસ પક્ષ છોડી રહ્યા છે, ટૂંક સમયમાં રાજ્યસભાની મતગણતરી શરૂ થઈ જશે. રાજ્યસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે, જેમાં આપણે જણાવી દઈએ કે ધવલસિંહ અને અલ્પેશ ઠાકોરે જે ક્રોસ વોટિંગ કર્યું હતું તેને લઈને તેઓએ વાંધા અરજી કરી હતી, પરંતુ ચૂંટણી કમિશને આ વાંધા અરજીને ફગાવી છે. આ પહેલા પણ આપણે જણાવી દઈએ કે પોલિંગ એજન્ટને લઈને પણ કોંગ્રેસે વાંધા અરજી ચૂંટણી કમિશન એટલે કે ઇલેક્શન કમિશનને કરી હતી, જેને પણ અહીં ફગાવવામાં આવી છે. ફગાવી છે, કેટલું મોટું નુકસાન કોંગ્રેસને અને હવે કોઈ પણ આશા દેખાતી નથી કોંગ્રેસની જીત માટે. જી બિલકુલ ચિત્રા, શય અને માતની જો આ એક રમત હોય રાજ રમત, તો ફરી એકવાર માત છે તે કોંગ્રેસને મળી ગઈ છે અને જે કહી શકાય જીત છે તે ફરી એકવાર ભાજપના ફાળે જઈ રહી છે. આમ તો આ ચૂંટણી શરૂ થઈ હતી તેના પહેલાં જ પ્રિડિક્ટ કરી લેવામાં આવ્યું હતું, કેમ કે બે નોટિફિકેશનને જે રીતે સુપ્રીમ કોર્ટની મંજૂરી મળી હતી ત્યારથી જ, કેમ કે ભાજપ પાસે જો વાત કરવામાં આવે તો સભ્ય સંખ્યા જે છે તે 100 ધારાસભ્યોની છે અને બે નોટિફિકેશનના આધારે જે રીતના નિયમો છે તેના પ્રમાણે બંને ઉમેદવારોને એકડો અને બગડો જે રીતના જે કહી શકાય કે વોટ આપવાની જે સિસ્ટમ હોય છે એમાં બંને ઉમેદવારોને 100 વોટ મળવાના જ હતા અને 100 પણ વધારે વોટ જ્યારે કેમ કે ક્રોસ વોટિંગ થયું છે ત્યારે મળ્યા છે. સૌથી જે મહત્વની વાત છે એ થઈ રહી છે કે કોંગ્રેસના જે વાંધા હતા, બે વાંધા લેવામાં આવ્યા હતા, તેમણે અલ્પેશ ઠાકોર અને ધવલજી ઝાલા બંનેની સામે જે ફરિયાદ કરી હતી અને બંનેના જે વોટ હતા તે રદ કરવાની માંગણી કરી હતી, એ પણ જે ફરિયાદ છે તેને ચૂંટણી કમિશન દ્વારા ફગાવી દેવામાં આવી છે. તેની સાથે જ પોલિંગ એજન્ટને લઈને પણ જે વાંધો લેવામાં આવ્યો હતો તે પણ ફગાવી દેવામાં આવ્યો છે. ચોક્કસ આ વાંધા અરજીના કારણે 5 વાગે શરૂ થવાવાળી જે પ્રક્રિયા હતી, જે ગણતરી મતદાન ગણતરીની પ્રક્રિયા હતી તેમાં વિલંબ થયો છે. લગભગ હવે 7 વાગ્યા છે અને મતદાન ગણતરી શરૂ થવાની છે, ત્યારે જે કોંગ્રેસ અને ભાજપના 4-4 ઉમેદવારો પણ અહીં આવી ચૂક્યા છે અને હવે કહી શકાય કે લગભગ 1 કલાકની અંદર ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને ઓફિશિયલી વિધિવત રીતે ભાજપના બંને જ ઉમેદવારોને જીત વિજય કહી શકાય કે વિજય જાહેર કરવામાં આવશે. ચિત્ર બિલકુલ, તો હવે એકમાત્ર ઔપચારિકતા રહી ચૂકી છે. આભાર કિંજલ સમગ્ર મામલે જાણકારી આપવા બદલ. મહત્વની વાત છે કે ક્રોસ વોટિંગ જે અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઝાલાએ કોંગ્રેસ પક્ષમાંથી કર્યું હતું, જેને લઈને કોંગ્રેસે અહીં વાંધા અરજી કરી હતી, જેને પણ ઇલેક્શન કમિશને નકારી કાઢી છે, રદ કરી છે. તો બીજી તરફ જે પોલિંગ એજન્ટ હતા તેમને લઈને પણ તેઓએ અરજી કરી હતી. આમ તો ઇતિહાસ રહ્યો છે, જ્યારે પણ ગુજરાતની રાજ્યસભાની ચૂંટણી થતી હોય છે ત્યારે આ સમગ્ર મામલે કાયદાનો સહારો તો કોંગ્રેસ લેતી જ હોય છે. વધુ એક ઝટકો કોંગ્રેસને.